हेलो कुकिंग क्रेजी चैनल में तमारुं स्वागत है। आज बनावीशुं व्रत अने उपवास में खाई शकाय एवी साबुदाणा बटेटानी खीचड़ी अने साबुदाणा एकदम छूटा कई रीते रहे ए पण शीखीशुं। तो रेसिपी शुरू करिए अने रेसिपी पसंद आवे तो विडियो ने लाइक अने चेनल ने सब्सक्राइब करवानुं न भूलता। तो सौ प्रथम अर्धो कप जेटला साबुदाणा छे ए मैं लीधा छे अने एने आपणे अत्यारे एक वाटकामां लई अने एक वखत एक पाणीथी धोई लेशुं। एक वखत पाणीथी धोई अने त्यारबाद पाणी छे काढी लेवानुं अने हवे आपणे आ साबुदाणाने एक कप पाणी नाखी अने 2 कलाक माटे पलाળી लेशुं। 2 कलाक बाद जोईए तो साबुदाणा सारी रीते पलળી गया छे। हूँ तमने एक साबुदाणा बताडું तो हाथेथी इजीली भांगी जाय छे। तो हवे आपणे आ साबुदाणाने एक कॉटनना कपडामां काणावाळा चमचानी मददथी बधा साबुदाणा आवी रीते पाथरी देवाना छे, जेनाथी जे पाणी एब्सोर्ब नथी थयुं साबुदाणामां ए निकળી जाय। અહીં સાબુદાણાને 15 થી 20 મિનિટ માટે રાખવાના છે અને તે 15 થી 20 મિનિટ બાદ એકદમ કોરા થઈ જશે। તો તમે જોઈ શકો છો હાથમાં લો તો એકદમ એક દાણો છૂટો પડી ગયો છે। તો હવે આપણે આ સાબુદાણાને એક ડીશમાં લઈ લઈએ અને હવે બનાવીએ સાબુદાણાની ખીચડી। तो हवे एक पेन में 1 टेबलस्पून जेटलुं तेल लेशुं। तेल गरम थाय एटले 1/3 कप जेटला शींगदाणा छे एने आपणे क्रिस्पी एवा तળી लेवाना छे। डीप फ्राय करवानी जरूर नथी, आटला तेलमां पण शींगदाणा छे क्रिस्पी थई जशे अने कलर चेन्ज थई जाय अने थोड़ा ए फाटवा लागे एटले आपणा शींगदाणा छे तळाई गया छे। एने एक वाटकामां काढी लेशुं अने हवे गरम शींगदाणामां ज आपणे मसालो करी लेशुं, जेनाथी तरत ચોંટી जशे। तो અહીં 1/4 टीस्पून जेटલું સિંધાલું નમક, 1/4 टीस्पून जेटली ધાણા જીરું પાવડર, 1/4 टीस्पून जेटલું લાલ મરચું અને બધી વસ્તુને મિક્સ કરી લેશું। તો આપણા શિંગદાણા છે તૈયાર છે। હવે એને સાઈડમાં રાખી દઈએ અને હવે જે તેલ બચ્યું છે એમાં જ 1/2 ટીસ્पून જેટલું ધાણા જીરું કકડે એટલે 1/4 ટીસ્पून જેટલું હળદર અને 2 તીખી મરચી છે એને મિક્સ કરી લેવાની છે। અને ત્યારબાદ અહીં એક નાનું ટમેટું છે એને મેં ઝીણું સમારી લીધું છે એ એડ કરી દેશું અને એને પણ મિક્સ કરી દેશું। અહીં પકવવાની જરૂર નથી। હવે આપણે અહીં 2 બટેટા છે એને આવી રીતે મેં બાફી અને મોટા મોટા પીસીસમાં કટ કરી લીધા છે, એને મિક્સ કરી લેશું। અને હવે જે સાબુદાણા આપણે પહેલાં પલાળીને તૈયાર કર્યા હતા એ આમાં એડ કરી દેવાના છે અને તમે જો નાખું ત્યારે જ એકદમ છૂટા છૂટા રહે છે। હવે આપણે મસાલો કરીએ તો અહીં 1 ટીસ્पून જેટલો કાળા મરીનો પાવડર, 1/2 ટીસ્पून જેટલું સિંધાલું નમક, 1/2 ટીસ્पून જેટલું ધાણા જીરું પાવડર, 1/2 ટેબલસ્પૂન જેટલી ખાંડ અને 1/2 ટેબલસ્પૂન જેટલા લીંબુનો રસ। અને હવે આ બધી વસ્તુને મિક્સ કરી લેશું। જો તમે ખાંડ ન પસંદ કરતા હોય તો સ્કીપ કરી શકો છો। અને હવે બધી વસ્તુ મિક્સ કર્યા બાદ ટમેટાના લીધે આપણે અહીં મોઇસ્ચર થોડું આવે છે એટલા માટે 1 ટેબલસ્પૂન જેટલો સિંગદાણાનો ભૂકો લેશું, જેનાથી તમારું ટમેટાનું મોઇસ્ચર છે એ બધું શોષાઈને એકદમ તમારી સાબુદાણા બટેટાની ખીચડી છૂટી બનશે। અને મેં અહીં નોનસ્ટિક પેન નથી વાપર્યું, છતાં પણ તમે જુઓ ક્યાંય પણ ખીચડી છે ચોટતી નથી, એટલે આપણી આ સાબુદાણા બટેટાની ખીચડી પરફેક્ટ એકદમ છૂટી છૂટી બની છે। તો હવે ગેસ બંધ કરી અને છેલ્લે કોથમીરના પાન એડ કરી દઈએ તો આપણી આ સાબુદાણા બટેટાની ખીચડી તૈયાર છે। અને હવે આપણે જે સૌથી પહેલાં સિંગદાણા તૈયાર કર્યા હતા એ આમાં થોડા એડ કરી દઈશું અને થોડા છે આપણે સર્વિંગ માટે રાખી દઈશું અને એને મિક્સ કરી લઈએ। તો હવે આપણી વ્રત માટે ખાઈ શકાય એવી સાબુદાણા બટેટાની ખીચડી તૈયાર છે। આશા રાખું કે તમને આ રેસીપી જરૂરથી પસંદ આવી હશે। મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।